विराम बाद वीटीवी चूंटणीलक्षी विशेष कार्यक्रम स्वराज संग्राम में फरी एक बार आपनुं स्वागत छे। आपणे भावनगर जिल्लानी गारियाधार नगरपालिकानो चितार मेळव्यो। हवे वात करीए वलसाड जिल्लानी। वलसाड जिल्लामां कुल 5 नगरपालिकाओ अस्तित्वमां छे। ए पैकीनी 3 नगरपालिकाओ जेमां पारडी, वलसाड अने धरमपुरनो समावेश थाय छे। त्रणेय नगरपालिकाओनी मुदत पूर्ण थता चूंटणी योजाशे। धरमपुर नगरपालिकानी वात करीए तो हाल अहींनी पालिका पर भाजपनुं शासन छे अने आदिवासी मतदारोनी संख्या सौथी वधु छे। चूंटणी समये सत्तापक्ष अने विपक्ष आक्षेप प्रति आक्षेप पर उतरी आव्या छे। आ स्थितिमां धरमपुर शहेरनी शुं स्थिति छे अने शहेरना नागरिको शुं कही रह्या छे ए जाणवानो प्रयत्न करीए। शरूआत करीए ऐतिहासिक महत्वथी। विधानसभानी चूंटणी हजी तो पूरी थई छे त्यारे वलसाड जिल्लामां फरी राजकीय माहोल धमधमी रह्यो छे। त्यारे राजवीय इतिहास धरावता धरमपुरमां पण आगामी दिवसोमां धरमपुर नगरपालिकानी चूंटणी योजावी रही छे। त्यारे 1995 થી અસ્તિત્વમાં આવેલ ધરમપુર બેઠકમાં ભાજપનો દબદબો રહ્યો છે। ત્યારે હવે જોઈએ કે મતદારોનો શું છે સમસ્યા। આવો જઈએ ધરમપુર નગરપાલિકાની સફરે। लाल चटाक मरचा सहित विविध मसालाओ अने घरने सुशोभित करता चकचकती वासणोथी उभराती आ बजार वलसाडना धरमपुरनी छे। अहींनी बजार कायम आजूबाजूना गाम लोकोथी धमधमती रहे छे। धरमपुर नगरपालिकाना दरवाजा पासे एक बाजू कटलरीनी लारी छे तो बीजी तरफ करियाणानी दुकान छे। नगरपालिकाने चूंटणी आवे छे त्यारे एक नजर धरमपुरनी ऐतिहासिक पृष्ठभूमि पर करिए। धन्यधरा धरमपुरी એટલે કે એક સમયનું ધરમપુર પ્રાંત રામનગર તરીકે ઓળખાતું રજવાડું હતું। આ ધરા પરશુરામની ભૂમિ તરીકે પણ ઓળખાય છે। પહેલાના જમાનામાં નાના નાના કબીલાઓમાં વહેંચાયેલા આદિવાસીઓ જંગલમાં જ રહીને જીવન વ્યતીત કરતા હતા। ઈસવીસન 1262માં જાણીતા સિસોદિયા વંશના મહારાણા પ્રતાપસિંહના નાના પુત્ર રામસિંહે ચડાઈ કરી હતી અને રામસિંહે વનરાજથી શોભિત આ ધરા પર ધરમપુર રાજ્યની સ્થાપના કરી। अगाऊ धरमपुर स्टेट की राजधानी रामनगर हती। सदियों पहला अहीं आदिवासी राजाओं राज करता हता। धरमपुर अने कपराड़ा विस्तार में पहला आदिवासीओनो राज हतुं। त्यार पछी 1262 में राजपूत सरदार रामसिंह नामे आव्या अने तेमणे धरमपुर राज्यनी स्थापना करी। ते वखते रामनगर एनी राजधानी हती। રામનગરથી પછી રાજધાની બદલીને આસરસેતા, આસરસેતાથી ફતેપુર, ફતેપુરથી પિંડવળ અને પિંડવળ પછી ધરમપુરમાં રાજધાની રાખેલી જે આજનું ધરમપુર છે। રામસિંહ રાજ પોતાનું નામ રામશાહ ધારણ કરી ગાદીએ બેઠો હતો। ત્યારબાદ રામશાહના જ વંશજો પોતપોતાની અનુકૂળતા મુજબ રાજધાની બદલતા રહ્યા। ધરમપુરની ઐતિહાસિક પૃષ્ઠભૂમિ પર નજર કરીએ તો ઈસવીસન 1758માં રામદેવ બીજાની ઉમદેવીના કુખેથી ધરમ નામના સંતાનનો જન્મ થયો હતો। આ તેજસ્વી રાજાએ અનેક લોકહિતના કામો કર્યા હતા। ધરમદેવજીના નામ પરથી મોંડ વેંગણનું નામ ધરમપુર રાખવામાં આવ્યું છે તો વેગણિયા નદીનું નામ સ્વર્ગવાહિની રાખવામાં આવ્યું હતું। આ ધરમદેવજીના વંશજોએ ઈસવીસન 1947 સુધી ધરમપુર સ્ટેટનો કાર્યભાર સંભાળ્યો હતો। ધરમપુરમાં રામસિંહ પછી ઘણા રાજાઓ આવ્યા। ત્યાર પછી એ ધરમદેવજીની રાજા જે એમણે પિંડવળમાં રાજ કર્યું અને પિંડવળથી પછી એમણે ધરમપુર લાવ્યા એટલે તેમના નામ પરથી ધરમપુર નામ પડેલું એવું કહેવાય છે। છેલ્લા રાજ દેશ આઝાદ થયો ત્યારે રાજ્યનું વિલીકરણ થતાં ધરમપુરનો રાજાનું રાજ પણ ભારત સંઘમાં ભેળવી દેવાયું। આઝાદી વખતે ધરમપુર સ્ટેટના 272 ગામમાંથી 29 ગામ ચીખલીમાં જોડી બાકીના 242 ગામો સમાવી ધરમપુર તાલુકાનું નિર્માણ કરાયું। 242 ગામોથી બનેલો ધરમપુર તાલુકો જે તે સમયે એશિયાનો સૌથી મોટો તાલુકો ગણાતો હતો। બાદમાં કપરાડા 9 તાલુકો બનતા આજના ધરમપુર તાલુકાનું નિર્માણ થયું। આ ધરમપુર તાલુકાનું મથક એટલે ધરમપુર નગરપાલિકા। ભવ્ય ઐતિહાસિક અને સાંસ્કૃતિક વારસો ધરાવતા ધરમપુરનો વહીવટ વર્ષ 1995 પહેલા
नगर पंचायत थी चालतो हतो। 1995 मां धर्मपुर शहर ने नगरपालिका नो दरज्जो मळ्यो। वर्ष 1995 मां योजायेली पालिका नी प्रथम चूंटणी मां भाजप अने कोंग्रेस वच्चे सीधो जंग खेलायो हतो, जेमां 7 वोर्ड ने 21 सीट मांथी 15 बैठक भाजप ने मळी हती तो 6 बैठक कोंग्रेस ने फाळी गई हती। वर्ष 2003 नी पालिका नी चूंटणी मां पण भाजपे बगड़ो लहेराव्यो हतो अने 21 सीट मांथी 13 बैठकों कब्जे करी हती। वर्ष 2008 मां चूंटणी मां 18 सीट मेळवी भाजप फरी सत्तामां आव्यो अने कोंग्रेस ने मात्र 3 बैठकों मळी हती। पालिकानी राजकीय स्थिति पर नजर करता अंदाज लगावी शकाय के धरमपुर नगरपालिका पर भाजपनुं आधिपत्य रह्युं छे। 1995 થી સતત છે ને ભારતીય જનતા પાર્ટીની ધરમપુર નગરપાલિકામાં સત્તા રહી છે અને 1995માં લગભગ 21માંથી 15 સીટ જેટલી આપણે કબજે કરી હતી અને વહીવટીમાં આવ્યા હતા। તે જ પ્રમાણે 2003માં જે ચૂંટણી લડાઈ તે ચૂંટણીમાં પણ 21માંથી આપણને 13 સીટ મળી હતી। धरमपुर पालिका की चूंटणी में ज्ञाति नु समीकरण पर महत्वनो भाग भजवे छे। धरमपुर शहर में कुल 14,934 मतदारों छे। धरमपुर पालिका पर आदिवासी मतदारों नु प्रभुत्व छे। आदिवासी मतदारों की संख्या 4,000 छे। मुस्लिम समाज ना 2,000 मतदारों, पटेल समाज ना 700 मतदारों, ब्राह्मण समाज ना 700, राजपूत समाज ना 500 अने परप्रांतीय मतदारों 300 छे। नगरपालिका विस्तारनी जो वात करिए तो 14,934 जेटला कुल मतदारों छे अने तेनी अंदर पुरुष जाति 7,648, स्त्री जाति 7,286, अहींया धोड़िया पटेल मतदारों तेमज कुकना पटेल मतदारों वधारे छे, 4,000 जेटला थाय छे। तेमा 2,000 धोड़िया पटेल, 2,000 कुकना समाज तेमज 2,000 थी वधु मुस्लिम समाजना मतदारों अहींया जोवा मळे छे। तेमज राजपूत समाज अहींया 500 जेटला मतदारों नोंधाया छे। तेनी अंदर आपणे जोवा जोईए तो ढीमर समाज, घाटी समाज ए 200 थी वधारे मतदारों अहींया धरमपुर विस्तारमां नोंधाया छे। धरमपुर नगरपालिका ड वर्गनी नगरपालिका छे। पालिकाना बजेटनी वात करिए तो वर्ष 2012-13 बजेट अंदाजित 17 करोड़ जेटलुं हतुं, जेमां अंदाजे 13 करोड़ जेटला खर्च बाद रूपिया 3,88,00,000 पुरातनवाळुं बजेट मंजूर करायुं छे। लगभग 30-35% खर्च रस्ताना कामों माटे कर्यो, लगभग बाकीना अन्य कामों माटे जेवा मुख्यत्वे प्राउड डेवलपमेंटनुं काम, शॉपिंग सेंटर अने स्कूलना विकास माटे बाकीना रकम एटले के अंदाजित लगभग 30-35% रकम अमे खर्ची छे आवता गया 12-13 बजेटमांथी। नगरपालिकाना सत्ताधीशोनी कामगीरी मुद्दे विचारीए तो भाजपनी सरकारे गत 5 वर्षमां विकासना कामोने वेग आपवा टीपी प्लानिंग ने समयसर मंजूरी आपी हती। वेरा वसूलातमां कड़काई कामगीरी हाथ धराता मांगणानी रकममां पण धरखम वधारो थयो छे। 5 वर्ष अगाउ नगरपालिका वेरा थकी रूपिया 18-19 लाख मेळवती हती, पण नवा प्रमुख अने चीफ ऑफिसरे તાકીદે પગલાં લેતા હાલ કરવેરાની રકમ રૂપિયા 93 લાખથી પણ વધુ પહોંચી છે। 2007-08 ની વાત કરું તો અમારું માંગણું લગભગ અંદાજિત 18-19 લાખ જેટલું હતું, તે અમે વધારીને અત્યારે 12-13 વર્ષની અંદર 93 લાખ જેટલું માંગણું અમે લઈ જવા માટે લઈ જઈ શક્યા છીએ અને રેવન્યુ આવકમાં ખૂબ જ મોટો વધારો કરી શકવામાં સફળ થયા છીએ। નગરપાલિકાએ વેરા થકી પાલિકાની આવકમાં અનેક ઘણો વધારો કર્યો છે, જેની સામે સ્થાનિકોમાં ભારે નારાજગી પ્રવર્તી રહી છે। નગરજનોનો આક્ષેપ છે કે પાલિકાએ અસહ્ય વેરું રાખ્યું છે પણ એના બદલામાં સુવિધા મળતી નથી। પહેલા જે હતો 3-4 વર્ષ અગાઉ 400-500 રૂપિયા હતા, એ વધીને ડાયરેક્ટ 1,200-1,500 રૂપિયા થઈ ગયા છે ને એના માટે આ જે વધારો છે એ થોડો ખેંચાવવો જોઈએ એમ એવી અમારી લાગણી છે। હમણાં વધી ગયો, આ વર્ષે ડબલ જો થઈ ગયો। પાણી વેરો હો 60 રૂપિયા કે 80 રૂપિયા એવો હતો તો હવે 180 કે એટલા છે। 15 વર્ષના ભાજપના શાસનમાં શહેરમાં અનેક વિકાસ કાર્યો કર્યા હોવાનો પાલિકાના સત્તાધીશોનો મત છે। સત્તાધારી પક્ષનું કહેવું છે કે આદિવાસી વિસ્તારોમાં શિક્ષણ ક્ષેત્રે અનેક કામો કરે છે, ખાસ કરીને પાલિકાએ રૂપિયા 55 લાખના ખર્ચે વિજ્ઞાન સ્ટ્રીમની આધુનિક લેબ ધરાવતી શાળા બનાવી છે। આ શાળામાં
1000 રૂપિયા ફી લઈને આદિવાસી બાળકોને શિક્ષણ પૂરું પાડવામાં આવે છે. આ સિવાય પાલિકાએ રસ્તા પાણીની સમસ્યા નિવારવા માટે પણ કાર્યો કર્યા છે. ગટર યોજના એક સરકારની એક વિવિધ યોજનામાં અમારું કામ તાંત્રિક મંજૂરી મુજબ મુકાયું છે. મહોદંશ અત્યારે અમે 45-50% નગરપાલિકાની અંદર ગટર વ્યવસ્થા પાણીની નિકાલ માટે રાખવામાં આવી છે, તેનું મેન્ટેન પૂરેપૂરું થાય છે. અને આરોગ્યની દ્રષ્ટિએ અમે અત્યારે સંપૂર્ણ સફાઈ તરીકે અમે નગરનો વિકાસ કરી રહ્યા છીએ. સત્તાધારી પક્ષ ભાજપ વિકાસના ગાણા ગાઈ રહ્યું છે, તો સામે પક્ષી કોંગ્રેસ પક્ષ આ વખતે ચૂંટણી ટાણી લડી લેવાના મૂળમાં છે. કોંગ્રેસનું કહેવું છે કે તેઓ સત્તાધારી પક્ષના ભ્રષ્ટાચાર અને ગેરવહીવટને સામાન્ય લોકો સુધી લઈ જશે. 25 વર્ષથી શાસિત ભાજપના મૂળિયા ઉખેડી કોંગ્રેસ પક્ષ હાંસલ કરશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. આ વખતે આ 25 વર્ષથી જે ભારતીય જનતા પાર્ટીનું ધરમપુર નગરપાલિકામાં શાસન છે, એ આ શાસનને આવનારી ચૂંટણીઓમાં અમે ઉખાડીને ફેંકી દેશું અને કોંગ્રેસનું શાસન ધરમપુર નગરપાલિકામાં લાવશું અને લોકોના વિકાસના કામ અમે પૂર્ણ કરશું એવી અમે લોકો આગળ ખાતરી આપીએ છીએ. ધરમપુર શહેરની ભાગોળી નગરપાલિકાએ એક તળાવ બંધાવ્યું છે. નગરપાલિકાએ કરોડોના ખર્ચે આ તળાવને વિકસાવવાનું કાર્ય હાથ ધર્યું છે. આ બંધાનાર તળાવ થકી લાખો ગેલન પાણીનો સંગ્રહ થશે. તળાવના પરિણામે કુવા અને બોરના તળ પણ ઊંચા આવશે અને લોકો પાણીની સમસ્યાથી છુટકારો મેળવશે. અહીંની જે ભૌગોલિક પરિસ્થિતિ જોતા જે પાણીના સ્તરો ઉપર આવશે અને વોટર હાર્વેસ્ટિંગથી લોકોને લાભ મળશે, જેને બોરની અંદર પાણી ઉપર આવવાને કારણે લોકોને પાણીનો બેનિફિટ મળશે. અને આ જે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી રોજગાર યોજના અંતર્ગત 225 લાખ રૂપિયા સરકાર તરફથી મળ્યા છે અને હાલના તબક્કે 65% જેટલી કામગીરી થઈ ચૂકી છે અને એ કામ જેમ ઝડપથી બને એવું અમે વિચારી રહ્યા છીએ અને લોકોને એ સુવિધા મળે એવું અમારો પ્રયત્નો ચાલુ છે. તો બીજી તરફ નિર્માણાધીન આ તળાવની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો હોવાના વિપક્ષ દ્વારા આક્ષેપ કરાયા છે. નગરપાલિકા વિસ્તારમાં જે આ તળાવનું કામ 3 કરોડની માતબર રકમથી એ લોકો જે બનાવી રહ્યા છે એમાં નક્કર ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે. ભાજપના ચૂંટાયેલા સભ્યોએ પણ એનો વિરોધ કર્યો છે, છતાં પણ આ ભારતીય જનતા પાર્ટીના આ જે ચૂંટાયેલા નેતાઓ એ કોઈનું ગણકારતા નથી. 1995થી અસ્તિત્વમાં આવેલ ધરમપુર નગરપાલિકાના વહીવટદારોએ વિકાસ તો કર્યો છે, પરંતુ શહેરી વિસ્તારમાં જ વિકાસ થયો છે. પરા વિસ્તારમાં આવેલા અનેક વિસ્તારોમાં વીજળી, પાણી, રસ્તા તેમજ અન્ય સુવિધાઓથી વંચિત રહ્યા છે. પાલિકાની કામગીરી મુદ્દે સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે કે શહેરના કેટલાક વિસ્તારોમાં ગટરોની યોગ્ય વ્યવસ્થા નથી. ઘણા એવા વિસ્તારો છે જ્યાં ગટરો જ નથી, તેમજ વારંવાર ગટરોના પાણી ઉભરાતા હોવાથી સ્થાનિકો હાલાકી વેઠી રહ્યા છે. ઝરણાની જેમ રોજ વહી જતા ગટરના ગંદા પાણીથી લોકો ત્રાસી ગયા છે. છેલ્લા 5 વર્ષથી ગટરનું પાણી ઉભરાતું છે. અધૂરી ગટર લાઈન છે નગરપાલિકાની, ને તે પૂરેપૂરી જોડાણ આપેલા નહીં મળે ને બધા અંદર ખાનગી જોડાણ આપી દીધેલા છે તો બધું પ્રદૂષિત પાણી નીકળતું છે અંદરથી. સંડાસોડનું, પેશાબનું, નાવાનું, ધોવાનું બધું જ પાણી અંદરથી ગટર ઉભરાતી છે ને એટલી ગંદકી માતી છેલ્લા 3 વર્ષથી આ પ્રોબ્લેમ છે. આ ગટરની લાઈન વારે વાર ઉભરાય છે, આખો દિવસમાં 2-3 વાર ઉભરાય તો ગંદકીના લીધે અમને કેટલી વાર અમે નગરપાલિકામાં ગયા પણ કોઈ કાર્યવાહી કરતા નથી. ધરમપુર શહેરના છેવાડાના વિસ્તાર ઓજરપાડા, નવી નગરી અને કાનુરબટ્ટા વિસ્તારનો આજ પણ પ્રાથમિક સુવિધાના અભાવે લોકો પીડાઈ રહ્યા છે. અમારા નાના નાના છોકરા અહીંયા રમે છે અને ગંદકીના કારણે છોકરા બીમાર પડે છે, તો એ અમે ગટરની માંગ કરીએ છીએ કે જલ્દીથી એ ગટર પાસી બને નવી, એવી અમારી માંગ છે. કોંગ્રેસનું કહેવું છે કે પાલિકાએ સમતોલ વિકાસ કર્યો નથી. ઘણા વિસ્તારો આજે પણ પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે. વિરોધ પક્ષના લીધે વોર્ડ નંબર 4ના અંદર વિકાસ નથી થયો, બાકીના વિસ્તારોમાં બાકીના વોર્ડના અંદર કામો થયા છે, જેવા કે ડ્રેનેજ છે, રસ્તા છે, લાઇટોના કામો છે,
એવા કામો નથી થયા. સત્તાધારી પક્ષ ભાજપ પરા વિસ્તારમાં વિકાસ કાર્યો ન થયા હોવાનો સ્વીકાર કરી રહ્યો છે. શહેર પ્રમુખનું કહેવું છે કે આવનારા દિવસોમાં છેવાડાના વિસ્તારોનો વિકાસ કરાશે. જે કંઈ અમારી અધૂરી સતીઓ બાકી છે, જેથી રસ્તા પૂરેપૂરા, તમે ઓઝરપાડા વિસ્તાર છે, નવીનગરી છે, કાનુરબડ્ડા છે, તેમજ અમુક સાઈડના વિસ્તાર, નગરના સાઈડના વિસ્તાર છે ને, એનો વિસ્તાર બહુ મોટો આવેલો છે અને મકાનો પણ દૂર દૂર છે, જેથી અમે ત્યાં સુધી પહોંચી નથી વળતા. જેટલી મેક્સિમમ વેરા વસૂલાતની જે ગ્રાન્ટ આવે છે, વેરા વસૂલાત જે અમારા પાસે આવે છે પાલિકા પાસે, એના અનુસંધાનમાં જેટલું અમારાથી પહોંચી વળાય એટલા અમે પ્રયત્ન કામ કરવાના પ્રયત્ન કરીએ છીએ. ધરમપુર શહેરમાં અસુવિધાની વાત કરીએ તો ઉનાળામાં અહીં પીવાના પાણીની સમસ્યા સ્થાનિકોને પરેશાન કરે છે. નગરપાલિકાએ પીવાના પાણી ઓઝરપાડા વિસ્તારમાં 3.15 MLT ક્ષમતાવાળો એક ફિલ્ટરેશન પ્લાન્ટ બનાવ્યો છે, જેના થકી પાલિકા વિસ્તારને પાણી અપાશે. આ માટે પાલિકાએ પાણી વેરો પણ વધાર્યો છે, જો કે લોકોનું કહેવું છે કે તેમને હજુ સુધી ફિલ્ટરવાળું પાણી મળતું નથી. જે પાણી આવતું એ જ પાણી આવે છે, પણ વેરો વધારે લે છે. એ ડબલ અત્યારે લે છે, પહેલે ઓછો લેતા. ને ફિલ્ટર પાણી આપ્યું છે એમ કે, પણ ફિલ્ટર પાણી આવતું નથી ને સાદું જ આવે છે. હું છઠ્ઠા વોર્ડમાં રહું છું અને પાણીની સમસ્યા, ફિલ્ટર પાણીનું પ્લાન એ લોકો બતાવેલું હતું ને આજ સુધી ફિલ્ટર પાણી મળતું નથી. ને વેરો 182 રૂપિયા જેવો આવતો હતો, અત્યાર સુધીમાં 600 વધી ગયા છે. ને મારે એટલું કહેવાનું છે કે હજુ સુધી 5 વર્ષ પતી ગયા ને તો છતાં બી આપણું આ ફિલ્ટર પાણી મળી શકતું નથી, તો પછી આપણે છે ને વેરો, પાણી વેરો ઘટાડો કાં તો પછી ફિલ્ટર પ્લાન્ટ ગોઠાવો. ધરમપુર નગરપાલિકાની રાજકીય સ્થિતિ પર નજર કરીએ તો પાલિકામાં કુલ 7 વોર્ડ છે. પાલિકાની 21 બેઠકોમાંથી 7 બેઠકો મહિલા ઉમેદવાર માટે અનામત છે, 10 બેઠકો અનુસૂચિત જનજાતિ માટે અનામત છે, 2 બેઠક બક્ષીપંચ માટે અનામત રાખવામાં આવી છે, જ્યારે 6 બેઠકો સામાન્ય પુરુષ ઉમેદવાર માટે છે. નગરપાલિકામાં સત્તાધારી ભાજપ વિકાસના કામો કર્યા હોવાનો એકડો ઘૂંટે છે તો કોંગ્રેસ વિપક્ષની ભૂમિકામાં રહી લોકોને સાથે રાખી ચૂંટણી લડવા ઈચ્છે છે. નગરપાલિકાની ચૂંટણી લઈને લોકોમાં અનેક આશાઓ અને અપેક્ષાઓ છે. જનતાની અપેક્ષા પર બંને મુખ્ય પક્ષો ખરા ઉતરવા હાલમાં ઈડી ચૂંટણીનું જોર લગાવી રહ્યા છે. તાજેતરમાં યોજાયેલ વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવારે જે રીતે ભવ્ય વિજય મેળવ્યો છે, તે રીતે ફરીવાર નગરપાલિકા કબજે કરવા માટે કોંગ્રેસીઓ તત્પર બન્યા છે. પરંતુ નગરપાલિકાનો ઇતિહાસ જોતા અહીંયા હંમેશા ભાજપનો ભગવો લહેરાયો છે, ત્યારે મતદારો કોને પસંદ કરે છે તે જોવું રહ્યું. માનવ ઠાકોર, VTV ન્યૂઝ, ધરમપુર. તો મિત્રો, VTV ચૂંટણીલક્ષી વિશેષ કાર્યક્રમ સ્વરાજ સંગ્રામમાં આપણે વલસાડ જિલ્લાની ધરમપુર નગરપાલિકાનો ચિતાર મેળવ્યો. આપ VTVના આ ચૂંટણીલક્ષી વિશેષ કાર્યક્રમ સ્વરાજ સંગ્રામ વિશે આપના મંતવ્યો અમને VTVSwaraj@gmail.com પર મોકલી શકો છો. સાથે જ આપની નગરપાલિકાનો અહેવાલ ફેસબુક, યુટ્યુબ અને અમારી વેબસાઇટ VTVGujarati.com પર નિહાળી શકો છો. VTVના વિશેષ ચૂંટણીલક્ષી કાર્યક્રમ સ્વરાજ સંગ્રામમાં સમય થયો છે એક નાનકડા વિરામનો. વિરામ બાદ જોઈશું સુરેન્દ્રનગર જિલ્લાની થાનગઢ નગરપાલિકાનો ચિતાર.